આપણે આજના વિડિયોમાં ગયા વિડિયોમાં આપણે હોટસ્પોટની બેઝિક ચર્ચા કરી હતી, હવે એમ જ આગળ લઈએ છીએ. કન્ટિન્યુ આજના વિડિયોમાં કોમ્પ્યુટર વિષય સ્ટાન્ડર્ડ 10 ચેપ્ટર નંબર 3 HTML માં છબીઓનું વ્યવસ્થાપન, એમાં આપણે હોટસ્પોટની ચર્ચા કરી રહ્યા હતા. બરાબર, ગયા લેક્ચરમાં આપણે હોટસ્પોટ જોયું હતું. હોટસ્પોટ એટલે શું ફરી એક વખત જણાવી દઉં તો, છબી અને વેબ પેજને જોડાણને કે જે હાઇપરલિંક માટે વપરાય છે તેને આપણે હોટસ્પોટ કહેવામાં આવે છે. હવે એ કેવી રીતે બનશે એનું આપણે એક એક્ઝામ્પલ જોયું હતું, ફરી એક વખત આજે તમને એક્ઝામ્પલ હું બતાવી દઉં છું. તો જો AHREF એટલે એન્કર રેફરન્સ, AHREF એટલે એન્કર રેફરન્સ. ત્યારબાદ કઈ ફાઇલ તમારે ખોલવી છે એ આપણે ધ્યાનમાં રાખવાની છે. આપણે જે ફાઇલ ખોલવી છે એ છે chapter1.html. બરાબર, એ ફાઇલનું નામ છે. ફાઇલ ખુલશે પણ ક્યારે ખુલશે, તો જ્યારે તમે IMG આ ટેગ છે લેસ ધેન ગ્રેટર ધેન સાઇન, એ તો તમને ખબર જ છે. IMG એટલે ઇમેજ ટેગ, SRC એટલે સોર્સ. જ્યારે તમે ઇમેજ ટેગ ખોલશો એના સોર્સમાં તમે flower.jpg ફાઇલ મૂકશો, તો flower.jpg ફાઇલ ઉપર તમે ક્લિક કરશો. જેના પર ક્લિક કરતા કઈ ફાઇલ ખુલશે, chapter1.html, ch1.html. ખ્યાલ આવે છે દરેકને? બરાબર, તો કહેવાનો મતલબ છે વિદ્યાર્થીઓ કે આને આપણે શું કહીશું, હોટસ્પોટ. શું કહેવામાં આવે છે? હોટસ્પોટ. હવે આ હોટસ્પોટમાં છેલ્લે આપણે કઈ ટેગ બંધ કરવાની છે? એન્કર ટેગ. એન્કર ટેગને ક્લોઝ કરવી કમ્પલસરી, નહીંતર શું થશે કે તમે જે પણ કંઈ લખાણ લખશો, જે બાકીનું કોઈ પણ ઇફેક્ટ આપશે, બધી શેમાં જતી રહેશે? હાઇપરલિંકમાં. શેમાં જતી રહેશે? હાઇપરલિંકમાં. એટલે ખાસ ધ્યાન રાખવાનું, અહીંયા ખાસ ધ્યાન રાખવા જેવી બાબત કઈ છે કે આ બંને ફાઇલ, ચિત્ર સ્વરૂપ ફાઇલ અને HTML સ્વરૂપ ફાઇલ, આ બંને ફાઇલ, આ બંને ફાઇલ સ્વરૂપ તમારા કોમ્પ્યુટરમાં હોવું જોઈએ. તમારા કોમ્પ્યુટરમાં એ ફાઇલ નહીં હોય તો પછી લિંક કેવી રીતે ઓપન કરશે, અથવા ફાઇલ કેવી રીતે ઓપન કરશે? બરાબર, તમે જે એડ્રેસ આપ્યું છે એડ્રેસ જ ખોટું છે, તેનો જવાબ મળવાનો જ નથી. ખ્યાલ આવે છે? તો કહેવાનો મતલબ છે કે આ એડ્રેસ તમારે પરફેક્ટ સાચું આપવું પડશે. ક્લિયર છે દરેકને? બરાબર છે, ખ્યાલ આવશે? બરાબર, તો આ ચેપ્ટરમાં આ ઘણું જ અગત્યનું છે હોટસ્પોટ. ફરી એક વખત એની ચર્ચા કરી દઉં હાઇપરલિંકની. બરાબર, આપણે અગાઉના વિડીયોમાં તો કરી જ હતી, પણ ફરી એક વખત હાઇપરલિંક માટેનું તમને હું ફરી સમજાવી દઉં છું. હાઇપરલિંક શબ્દનો ઉપયોગ આપણે ચેપ્ટર 2માં થયો જ હતો, ત્યારે પણ મેં કીધું હતું કે ચેપ્ટર 3નો આપણે વિડીયો જોઈશું ત્યારે ડિટેલ્સમાં એની માહિતી મેળવવાની છે. બરાબર, હવે જુઓ વિદ્યાર્થીઓ, અહીંયા હાઇપરલિંક એટલે શું? હાઇપરલિંક એટલે વેબ પેજનું જોડાણ. બરાબર, હવે એના માટે ટેગ કઈ વપરાશે? તો એના માટે ટેગ છે એ, એટલે એન્કર ટેગ. HREF એટલે રેફરન્સ. બરાબર, હવે હું અહીંયા લખું છું chapter2.html, અહીંયા હું લખું છું શબ્દ નેક્સ્ટ, અને અહીંયા એન્કર ટેગ બંધ કરું છું. હવે આનો મતલબ શું થશે? એન્કર ટેગ, ફરી એકવાર ખાસ ધ્યાન રાખજો, એન્કર ટેગ. બરાબર, હાઇપર રેફરન્સ આનો એટ્રીબ્યુટ થયો. બરાબર, કઈ ફાઇલ ખોલવાની છે? ફાઇલ નેમ, કે જે ખોલવાની છે એ, અથવા તો જે ખુલશે. બરાબર, જે ફાઇલ ખુલશે જે ઓલરેડી આપણા કોમ્પ્યુટરમાં હોવી જોઈએ. બરાબર, આ શું કહેવાશે? તો આ કહેવાશે હાઇપર ટેક્સ્ટ, અને આ આપણે એન્કર ટેગને શું કર્યું છે? ક્લોઝ કરી છે, એન્કર ટેગને એન્ડ કરી છે, બંધ કરી છે. બરાબર, ખ્યાલ આવે છે? તો તમે નેક્સ્ટ શબ્દ પર ક્લિક કરશો, આપણે પ્રેક્ટિકલમાં જોવાનું છે. બરાબર, નેક્સ્ટ શબ્દ પર ક્લિક કરશો એટલે તમારી CH2 એટલે કે chapter2.html નામની ફાઇલ ખુલશે. બરાબર, તો આ નેક્સ્ટ શબ્દ પર ક્લિક કર્યો એટલે એને શું કહેવાશે? હાઇપર ટેક્સ્ટ. આપણે પણ ગૂગલની વેબસાઇટ ખોલીએ છીએ, અથવા કોઈ પણ વેબસાઇટ ખોલીએ, ત્યારે નેક્સ્ટ, બેક, ફોરવર્ડ આ બધા શબ્દ હોય છે, રિટર્ન ધેન લેસ ધેન આ બધી સાઇન હોય છે, તો એનો ડિફોલ્ટ કલર. બરાબર, આ હેન્ડ જેવી સાઇન તમારે યાદ રાખવાની, હેન્ડ જેવી સાઇન હોય છે હાઇપરલિંકમાં. બરાબર, આ રીતે હાથ જેવી સાઇન હોય છે હાઇપરલિંકમાં. બરાબર, આને આપણે હાઇપરલિંક કહીએ છીએ.
તમે કોઈ પણ ચિત્ર કે લખાણ ઉપર કર્સર લઈ જાવ એટલે આવી સાઈન આવે બરાબર હાઇપરલિંક કહેવાય જેનો ડિફોલ્ટ કલર કયો હોય છે બ્લુ કલર બરાબર જ્યારે કે આ રીતે લખું છું કે www. તમે પણ કોઈને મેસેજ કરો છો YouTube ની લિંક આપો છો તો આગળ www લખો એટલે ઓટોમેટિકલી લિંક ખુલી જાય એના પર ક્લિક કરો એટલે ખુલી જાય બરાબર તો એનો ડિફોલ્ટ કલર કયો હોય છે બ્લુ કલર અને એના પર હેન્ડ જેવી સાઈન આવે છે બરાબર આપણે જનરલી WhatsApp યુઝ કરીએ તો મોબાઈલ યુઝ કરીએ છીએ તો મોબાઈલમાં જસ્ટ ક્લિક કરો એટલે એના પર ટચ કરો એટલે લિંક ખુલી જાય છે તે શું કહેવાય છે હાઇપરલિંક ખ્યાલ આવશે બરાબર હવે આ જ વસ્તુને હું આ રીતે લખું છું ધ્યાન રાખજો એ એચ આર ઈ એફ ચેપ્ટર 2.html કઈ ફાઇલ ખોલવાની છે ચેપ્ટર 2.html પણ ક્યારે તો જ્યારે હું આઈએમજી એસઆરસી ઇઝ ઇક્વલ ટુ ફ્લાવર 1.jpg પર ક્લિક કરું ત્યારે આ ફાઇલ ખુલવી જોઈએ બરાબર તો આ ચિત્ર અને ઉપર શું બતાવશે બ્લુ બોર્ડર અને એના પર કેવી આવી રીતે હેન્ડ જેવી સાઇન થઈ જવાની છે બરાબર હેન્ડ સાઇન થઈ જશે અને બ્લુ બોર્ડર આવશે તો આને આપણે શું કહીશું હોટ સ્પોટ બરાબર આ બંને એક જ વસ્તુ છે તમે નેક્સ્ટ પર ક્લિક કરો તો ફાઇલ ખુલે બીજા ઉદાહરણમાં તમે ચિત્ર પર ક્લિક કરો તો ફાઇલ ખુલે ખ્યાલ આવે છે તો કહેવાનો મતલબ છે બંને વસ્તુ એક જ છે પણ જ્યારે ટેક્સ્ટ હોય કોઈ સિમ્બોલ હોય તેને હાઇપર ટેક્સ્ટ કહેવાય પણ ચિત્ર પર ક્લિક કરો ને ચિત્રની લિંકેડ ફાઇલ લિંક ફાઇલ અથવા તો એની સાથે જોડાયેલી ફાઇલ ખુલે એને શું કહેવાય હોટસ્પોટ શું કહેવાશે હોટસ્પોટ ખ્યાલ આવે છે દરેકને ક્લિયર છે આટલું ઓકે હવે જો એમાં આગળ જોઈએ હવે આમાં હોટસ્પોટ તમે લો છો તો હોટસ્પોટ તરીકે તમે એની સાથે એટલે ઇમેજ ટેગના બધા એટ્રીબ્યુટ તો વાપરી શકો છો ધારો કે ઇમેજ બહુ જ મોટી આવતી હોય હોટસ્પોટ તરીકે આખા પેજમાં ખાલી હાઇપરલિંક જ દર્શાવતું હોય તો ખોટું પડે તો આપણે એ વખતે શું કરવાનું છે આ જ ઇમેજને નાની કરવાનું છે બરાબર તો પાછા ઇમેજ ટેગના બધા એટ્રીબ્યુટ તો તમે વાપરી શકો છો એન્કર ટેગ સાથે કોઈ એટ્રીબ્યુટ નથી બરાબર તમે એ લિંક બી લિંક આપો એ આપી શકો પણ એ બોડી ટેગની અંદર આવે બરાબર પણ એન્કર ટેગમાં તમારે ચિત્રને નાનું બતાવવું હોય અને આજુબાજુ બોર્ડર બતાવવી હોય તો તમારે અહીંયા ઇમેજ ટેગ સાથેના હાઈટ વિથ બોર્ડર સાઇઝ બરાબર પછી એચ સ્પેસ વી સ્પેસ એ બધા જે કોમન એટ્રીબ્યુટ છે તો વાપરી જ શકાય જેનાથી ચિત્ર આપણું આકર્ષક બને અથવા તો ચિત્રને વ્યવસ્થિત ફોર્મેટમાં તમે મૂકી શકો બરાબર એક કરતાં વધારે ચિત્ર પર બી તમે હાઇપરલિંક આપી શકો છો ક્લિયર છે દરેકને આટલું બરાબર છે ત્યાર પછી વિદ્યાર્થીઓ આપણે આવે છે એક શબ્દ કે નાની નાની છબીઓનું થંબનેલ આપણે પણ લિસ્ટ જોતા હોઈએ છીએ બરાબર તો લિસ્ટ આ રીતે હોય છે કે ભાઈ નાના નાના પિક્ચર્સ હોય તો નાની નાની છબીઓનું લિસ્ટ જેને આપણે શું કહીએ છીએ થંબનેલ એને પણ શું કહેવાય હોટસ્પોટ નાના નાના બહુ બધા પિક્ચર આપ્યા હોય ને એના પર તમે ક્લિક કરો એટલે ઇન્ફોર્મેશન આવે બીજા પિક્ચર પર ક્લિક કરો તો બીજી ઇન્ફોર્મેશન આવે બરાબર બરાબર તો એ નાની નાની છબીઓનું લિસ્ટ કે જે આપણે થંબનેલ તરીકે રાખીએ છીએ એને શું કહેવાય છે હોટસ્પોટ કે જેના પર ક્લિક કરો અને આપણું વેબ પેજ ખુલી જાય ક્લિયર છે આટલું તો આ ચેપ્ટર નંબર 3માં આપણે હોટસ્પોટની ચર્ચા કરી ત્યાર પછી ચેપ્ટર નંબર 3માં આપણી પાસે આવે છે ઇમેજ મેપ નેક્સ્ટ આપણો ટોપિક છે હાઇપરલિંક જેવો જ છે ઇમેજ મેપ કયો ટોપિક છે આપણો ઇમેજ મેપ ઇમેજ મેપ એટલે શું હવે હું તમને એ સમજાવી દઉં કે આપણે જુદી જુદી આકૃતિના જુદા જુદા ભાગને સમજાવવા છે બરાબર તો એના માટે આપણે શું વાપરીશું ઇમેજ મેપ જો હવે હું એક આકૃતિ અહીંયા દોરું છું
આકૃતિ પરથી તમને આખું ઇમેજ વેબનું વર્ણન સમજાવું છું. આ આખું મારું શું છે? વેબ પેજ. બરાબર, એના પર હું શું મૂકવાની છું? ઇમેજ. આપણે શું મૂકીશું એના પર? ઇમેજ. બરાબર, હવે ઇમેજમાં મેં કયા ચિત્ર બનાવું છું? હવે આ ચિત્રમાં અહીંયા પાંદડી છે, જેને કહેવાય પેટલ્સ. બરાબર, આ એની બ્રાન્ચ છે, નાની ડાળી કે ડંડી કહીએ, આ એનું પાંદડું છે. અને ફોર એક્ઝામ્પલ આ એના રૂટ છે. બરાબર, આ રૂટની નીચે અહીંયા, બરાબર, આ એના રૂટ છે બધા, મૂળિયા જે કહીએ એ. બરાબર, આ નાની ડાળકી છે, અહીંયાથી આમ બીજી પણ ડાળકી જતી હોય, એટલે ડાળી જતી હોય, અને ત્યાં બીજું પાંદડું હોય. બરાબર, તો બધું બ્રાન્ચીસ કહેવાશે. બરાબર, અને આ નાનકડી જે ડાળી છે એને આપણે કહીશું સ્ટીમ. ખ્યાલ આવે છે? તો જો ચિત્ર સામે જુઓ 2 મિનિટ, એટલે તમને ઇમેજ મેપ ક્લિયર થઈ જશે. બહુ મોટી વસ્તુ નથી. જો મેં જે ચિત્ર દોર્યું છે બેઝિકલી, બરાબર, એમાં એક ફ્લાવર દોર્યું છે. બરાબર, એમાં એક નીચે મૂળ બતાવ્યા છે જે છે રૂટ, પછી એના ઉપર એક દાંડી મૂકી છે. બરાબર, જેને આપણે સ્ટીમ કહી શકીએ, એના પરથી નાની ડાળી એટલે સ્ટીમ, પછી એમાંથી બીજી ડાળી જાય છે એટલે બ્રાન્ચ. ઓકે, હવે એમાં એક પાંદડું પણ મૂક્યું છે નીચે, એ છે આપણું લી એટલે પાંદડું. બરાબર, હવે ફ્લાવરની પાંદડીઓ હોય, એક એક પાંદડી આપણે છૂટી કરીએ છીએ ને, બરાબર, ટાઈમ પાસ કરવા માટે ફૂલની તો હાલત બગાડી કાઢીએ છીએ આપણે, એક એક પાંદડી છૂટી કરીને આમ તેમ ફેરવી ફેર કરીને પગ નીચે મૂકી દઈએ. બરાબર, તો એ બધા પેટર્ન્સ કહેવાશે. તો મારો કહેવાનો મતલબ અહીંયા એ બને છે વિદ્યાર્થીઓ, કે આખું જે ચિત્ર છે એ આખી એક જ ઇમેજ છે. બરાબર, એ એક જ ઇમેજ છે, એ ઇમેજનું નામ ફ્લાવર છે, પણ એ ફ્લાવર નામની ઇમેજમાં ઘણા બધા અલગ અલગ ભાગ પડે છે. ઘણા બધા અલગ અલગ ભાગ પડે છે, તો એ અલગ અલગ ભાગને મારે સમજાવવા હોય તો શું? બરાબર, આ આખું મારું કયું ચિત્ર છે? આ આખું જે ચિત્ર છે એ છે ફ્લાવરનું, એ ઇમેજનું નામ શું છે? ફ્લાવર. આ જે છે એ છે ફ્લાવર ડોટ જેપીજી. ક્લિયર? બરાબર, હવે આટલો જે ભાગ છે, બરાબર, એ કઈ છે? ફાઇલ પેટર. આ એક નંબર આપું છું, એ કઈ ફાઇલ છે? પેટર. પછી અહીંયા જે ભાગ છે 2 નંબર, એ ડાર્કી અને બ્રાન્ચીસ છે. આટલો જે ભાગ છે 3 નંબર, એ શું છે? લે. અને આ જે 4 નંબરનો ભાગ છે એ શું છે? રૂટ. બરાબર, તો હવે હું પેટર્ન્સ પર ક્લિક કરું, એટલે પાર્ટ નંબર 1 પર ક્લિક કરું, તો મારી પેટર્ન્સ ડોટ HTML ફાઇલ ખુલવી જોઈએ. હવે હું સ્ટીમ પર ક્લિક કરું અથવા બ્રાન્ચ પર ક્લિક કરું, તો મારે 2 નંબરની ફાઇલ જે છે બ્રાન્ચ ડોટ HTML ખુલવી જોઈએ. બરાબર, હવે હું લીવ્સ પર ક્લિક કરું છું, જે છે આપણે 3 નંબર આપેલું, તો મારી લીવ્સ ડોટ HTML ફાઇલ ખુલવી જોઈએ. બરાબર, હવે હું ધારો કે રૂટ પર ક્લિક કરું છું, તો મારે રૂટ ડોટ HTML ફાઇલ ખુલવી જોઈએ. ખ્યાલ આવશે? બરાબર, તો જ્યારે હું આ બધા જ ઉપર ક્લિક કરું, તો આ ફાઇલ ખુલે, બ્રાન્ચ પર ક્લિક કરું તો આ ફાઇલ ખુલે, લીવ પર ક્લિક કરું તો આ ફાઇલ, અને રૂટ પર ક્લિક કરું તો રૂટ ડોટ HTML ફાઇલ ખુલે. ચિત્ર મારું એક જ છે, એક જ ચિત્રના અલગ અલગ ભાગ ઉપર ક્લિક કરતા અલગ અલગ વેબ પેજ ખુલે, એને શું કહેવાશે? ઇમેજ મેપ. શું કહેવાશે? ઇમેજ મેપ. ક્લિયર? ચિત્રના એક જ ઇમેજના અલગ અલગ ભાગ પર હાઇપરલિંક સેટ કરવી તેને શું કહેવાશે? ઇમેજ મેપ કહેવાય.
પહેલા છે ચિત્ર મારું એક જ છે ફ્લાવર પણ એને અલગ અલગ ભાગ ઉપર હું ક્લિક કરીશ તો અલગ અલગ ફાઇલ ખુલશે બરાબર હવે જો એનું બીજું ઉદાહરણ તમને કહું સેકન્ડ એક્ઝામ્પલ બરાબર આટલું તો ખ્યાલ આવી ગયો છે હવે જો ઇમેજ મેપનું સેકન્ડ એક્ઝામ્પલ તમને હું કહું કે આપણે કોઈ પણ મેપ લઈ લઈએ આપણે ન્યૂઝમાં જોતા આવીએ છીએ બરાબર તો ઇન્ડિયાનો મેપ હોય છે બરાબર તો આટલો એરિયા ગુજરાતનો મારે દર્શાવવો છે અથવા તો જો આ રહી મારું આપણે એક્ઝામ્પલ લઈ લઈએ ચલો આ ક્લાઉડ છે આપણે સન ડ્રો કરી દીધો બરાબર પછી અહીંયા આપણે રિવર બતાવી દીધું આ ક્લાઉડ અને આ સન તો આ ચિત્ર એક જ છે પણ હું જ્યારે સન ઉપર ક્લિક કરું તો સન મારી એને રિગાર્ડિંગ એને ઇન્ફોર્મેશન વાળી ફાઇલ ખુલે ક્લાઉડ પર ક્લિક કરું તો ક્લાઉડ ઇન્ફોર્મેશન વાળી ફાઇલ ખુલે રિવર પર ક્લિક કરું તો રિવર ઇન્ફોર્મેશન ફાઇલ ખુલવી જોઈએ ક્લિયર છે આટલું તો કહેવાનો મતલબ છે કે આ રીતે પણ તમે એક જ ચિત્ર પર અલગ અલગ લિંક આપો હાઇપર લિંક આપો એને શું કહેવાશે ઇમેજ મેપ હવે ઇમેજ મેપ માટે આપણે કઈ ટેગ વાપરવાની છે કયા એટ્રીબ્યુટ વાપરવાના છે એની ચર્ચા કરીએ પહેલું જે આપણે જરૂર પડશે ઇમેજ મેપ માટે આઈએમજી એસઆરસી બરાબર આઈએમજી એસઆરસી ઇમેજ સોર્સ તો પહેલી ફાઇલ મારી કઈ છે ફ્લાવર ડોટ જેપીજી મુખ્ય ફાઇલ કઈ છે મારી ફ્લાવર ડોટ જેપીજી બરાબર એના અલગ અલગ ભાગ છે તો એના અલગ અલગ ભાગનું વર્ણન કરવા માટે આપણે અહીંયા ગાડી યુઝ કરવાનું છે યુઝ મેપ કયો એટ્રીબ્યુટ યુઝ મેપ બરાબર અને એમાં કઈ ફાઇલ મૂકી દઈએ તો એમાં નામ આપી દઈએ પીક વન બરાબર યુઝ મેપ એક મારો નવો એટ્રીબ્યુટ છે એનું નામ એની કિંમત એ એટ્રીબ્યુટની મેં કિંમત આપી છે પીક વન એટલે પિક્ચર વન તમારે જે આપવું આપી શકાય હા આગળ હેશ ટેગ કમ્પલસરી ક્લિયર છે હવે આ યુઝ મેપ શું કામ કરશે તો અહીંયા આપણું મેઇન શરૂ થાય છે કોડિંગ મેપ નેમ ઇઝ ઇક્વલ ટુ પીક વન ચિત્રમાં જે તમે યુઝ મેપ એટ્રીબ્યુટ વાપર્યો છે એની કિંમત આપી છે પીક વન હવે એ પીક વન જે વેલ્યુ છે એનો ઉપયોગ આપણે જોવાનો છે શેમાં જોવાનું છે તો મેપ ટેગમાં એટલે આનું નામ અને આનું નામ બંને કેવા હોય છે એક સરખા જો બંનેની કિંમત અલગ અલગ હશે તો ઇમેજ મેપ બનશે નહીં આપણે પ્રેક્ટિકલમાં જોવાનું છે તો ઇમેજ મેપની ઇફેક્ટ આવશે નહીં ખાસ ધ્યાન રાખજો ક્લિયર છે બરાબર ઓકે હવે ઇમેજ મેપ બનાવવા માટે આપણે બીજો કયો એટ્રીબ્યુટ જોઈશે તો આપણે બીજો એટ્રીબ્યુટ જોઈશે એરિયા કેટલો એરિયા આપણે ચાર ભાગ પાડ્યા હતા પેટલ્સ બ્રાન્ચ લીવ અને રૂટ તો પહેલો ભાગ કયો છે એનું માપ તો આપવું પડશે ને કે ભાઈ આટલા એરિયામાં ક્લિક કરો તો પેટલ્સ વાળું ખુલે બરાબર તો એરિયા સાથે આપણે વાપરવાનું છે ટેગ શેપ એરિયા શેપ ઇઝ ઇક્વલ ટુ રેક્ટેંગલ અથવા પોલીગોન અથવા સર્કલ સર્કલનો એરિયા બનવો જોઈએ અથવા પોલીગોન એરિયા બનવો જોઈએ અથવા રેક્ટેંગલ એરિયા બનવો જોઈએ શેપની ત્રણ કિંમત છે પોલીગોન રેક્ટેંગલ અથવા તો સર્કલ બરાબર પોલીગોન રેક્ટેંગલ અથવા તો સર્કલ બરાબર આ માન્ય આકાર છે એટલે કે શેપના પ્રકાર છે જે ઇમેજ મેપમાં વપરાય છે હવે એનું માપ તમારે આપવું પડશે તો એ બનશે કોર્સ એટલે કે કોઓર્ડિનેટ્સ એ શું બનશે કોઓર્ડિનેટ્સ એટલે કે કોર્સ એનો એરિયા નક્કી કરવો પડશે ને કે અહીંયા મારું ચિત્ર છે તો અહીંયા કયું માપ બનશે કેટલા પિક્સેલ હશે 0 0
जीरो जीरो थी दस पिक्सेल सुधी कई फाइल खुलवी जो पेटक्स अगियार थी वीस पिक्सेल सुधी कई खुलवी जो ब्रांच एकवीस थी तीस पिक्सेल सुधी कई खुलवी जो लीव और एकतालीस थी पचास में खुलवी जो रूल ख्याल आए थे क्या मतलब तो आ रीते हम अपने कोड्स आप पड़े कोडिनेट्स आप पड़े एनी किंमत केव रीते लैबी हूँ तक शीखवाड़ी बराबर तो हम अपने किंमत अंदाजित लखी नाखी स्टार्टिंग दस थी थाय ऊबो पड़ो दस थी सौ सुधी आडो पड़ो ये आप ले लीए एक सौ तीस थी त्रो सुधी बराबर एट्ले दस थी आज आखी स्क्रीन है एम के पिक्सल छोड़ी देते दस पची दस थी सौ सुधी और आम आड़ू एक सौ तीस थी त्रो सुधी बराबर तो ये रीते रेक्टेंगल बनी एट्लो एरिया कवर थे ए बधोज एरिया ए बधोज एरिया क्यों कहवा से तो ये बधोज एरिया एचआरईएफ टैग में लखवानू पेटर्स डॉट जेपीजी क्लियर से क्लियर से आटलू बराबर आवी रीते तमारे चार भाग माटे चार वक्त कोडिंग लखवू पड़से खाली बदला से शू जो फरी लख बीज एक्जाम्पल एरिया बीज इक्वल टू धारो कि आप ले लीए पॉलीगॉन अथवा रेक्टेंगल राखी राखो तो कोई वाधो नहीं कोडिनेट्स हवे आ तमारे बदलवानु छे कोडिनेट्स हवे आपणे शुं लईए छे वीस बसो एक सौ पचास अने त्रो पचास फॉर एक्जाम्पल बराबर અને એની સાથે તમારે કઈ ફાઇલ ખોલવાની છે તો એચઆરઈએફ માં લખો બ્રાન્ચ ડોટ જેપીજી ક્લિયર છે આવા આપણે એક જ ચિત્રના કેટલા ભાગ પડે છે ચાર તો ચાર વખત આ લખવું પડશે અને સૌથી અંતમાં છેલ્લે ક્લોઝ મેપ કઈ ટેગ પૂરી કરવાની છે મેપ ટેગ જે મેઇન ટેગ હતી આપણી એ મેપ ટેગ પૂરી કરવાની છે બરાબર ख्याल आ दरक ने आनु प्रेक्टिकल हूँ तमने बताईश एट तमने वधारे ख्याल आवशे बराबर अत्यारे कदाच थोड़ू एवं लगत हे कोडिनेट्स एटले शू आ छे ते छे बराबर पण आनु प्रेक्टिकल बताईश एटले वधारे ख्याल आवशे फरी एक वार इमेज मैप एटले एक ज छबी में एक थी वधु जोड़ाण के जेना पर क्लिक करता नवी फाइल खुले बराबर इमेज मैप एटले शू तो एक ज छबी में एक करता वधु जोड़ाण के जेना पर क्लिक करता नवी फाइलो खुले હવે એનું પ્રેક્ટિકલ કેવી રીતે કરીશું એચટીએમએલ દસ્તાવેજમાં ઇમેજ મેપ ટેગ કેવી રીતે વાપરવાની છે તો પહેલા ઇમેજ ટેગ આઈએનજી એસઆરસી પિક્ચરનું નામ જે ઓરિજિનલ છે આખું એમાં એટ્રીબ્યુટ વાપરવાનું છે યુઝ મેપ ઇઝ ઇક્વલ ટુ પિક વન એટલે પિક્ચર વન પછી મેપ ટેગ લેવાનું છે મેપ નેમ ઇઝ ઇક્વલ ટુ પિક વન बच्चे यूज मैप लीधु एज मैप नु नाम आपवानु छे जो फरियाद करो भूल थशे तो जवाब आवशे नहीं हवे मैप टेग ना कया कया एट्रीब्यूट छे तो मैप टेग ना एट्रीब्यूट छे एरिया शेप कोऑर्डिनेट्स अने एचआरईएफ एरिया शेप कोऑर्डिनेट्स अने एचआरईएफ एरिया टेग नी साथे शेप टेग वापरशे जेमा रेक्टेंगल पॉलीगॉन के सर्कल कीमत आपी शकाशे कोऑर्डिनेट्स में तमारे ये आखा चित्र माथी केटलो भाग लेवो छे ये बतावानुं छे एचआरईएफ एटले एटला भाग में क्लिक करता कई फाइल खुलशे ये तमारे दर्शावानी छे बराबर अहींया तमारे एचटीएमएल फाइल लावी पड़शे एचटीएमएल कारण के आपणे लखाणवाळी फाइल तो एचटीएमएल छे ने जेपीजी तो ओरिजिनल पिक्चर छे बराबर तो અહીંયા તમારે HTML ફાઇલ ખોલવાની છે ક્લિયર છે પછી ફરીથી જો અમે એની જ વસ્તુ યુઝ કરી છે એરિયા શેપ ઇઝ ઇક્વલ ટુ રેક્ટેંગલ કોઓર્ડિનેટ્સ બદલી કાઢ્યા કારણ કે જગ્યા બદલાશે નીચેના ભાગમાં દર્શાવવાની છે HTML એટલે રેફરન્સ અને એમાં બ્રાન્ચ ડોટ HTML અને સૌથી અંતમાં છે એટલે મેપ ટેગ બંધ કરવાની છે ક્લિયર છે આટલું દરેકને બરાબર तो चेप्टर नंबर त्रण अहीं आपणुं कम्प्लीट थाय छे चेप्टर नंबर त्रण घणुं ज नानुं छे सौथी पहला इमेज एटले शुं कई कई फाइल स्वरूप एमां वपराय एनी आपणे चर्चा करी त्यार पछी आपणे हॉटस्पॉटनी चर्चा करी बीजा विडियोमां
અને આ ત્રીજા વિડિયોમાં આપણે વિદ્યાર્થીઓ ઇમેજ મેપની ચર્ચા કરી. અહીંયા આપણું ચેપ્ટર નંબર 3 કમ્પ્લીટ થાય છે. આના પછીના વિડિયોમાં આપણે ચેપ્ટર નંબર 3નું રિવિઝન, એમસીક્યુ અને પ્રેક્ટિકલના પ્રશ્નો જોઈશું. બરાબર, ત્યાં સુધી તમારે ચેપ્ટર નંબર 3માં જે આઈએમપી છે ફરી એક વખત કહી દઉં છું. હોમવર્કમાં કોષ્ટક 2.3 તમારે તૈયાર કરવાનું છે, સોરી 3.2. બરાબર, ગયા વિડીયોમાં પણ મેં કીધું હતું, ફરીથી કોષ્ટક 3.2. કયું કોષ્ટક? કોષ્ટક 3.2 તૈયાર કરવાનું છે. એમાં આવતા ફૂલ ફોર્મ્સ અને એ ફાઇલ છબીની ઉપયોગિતા એના નીચેના ફકરામાં આપેલી છે, એ બધું જ તમારે રેડી કરવાનું છે. ખ્યાલ આવશે દરેકને? બરાબર, તો આજનો આ વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ.